આઈશર ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ અને દક્કુભાઈને તાત્કાલિક વેચવાનું છે। વિડીયો પૂરો જોતા રહેજો, બધી માહિતી મળી જશે। વિડીયો સારો લાગે તો લાઈક શેર ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। ટ્રેક્ટર છે આઈશર 380 સિલ્વર કલરમાં, ફૂલ જવાબદારી, સેમસંગનું એન્જિન, પાણીવાળું હાઇડ્રોમેટિક આખું ટ્રેક્ટર છે કંપની કલરમાં, ઓરિજિનલ ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે। તાત્કાલિક અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં, ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી। કંપની ફિટિંગ એન્જિન 85% જેવું એન્જિન જોવા મળશે। ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2011ના મોડલનું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે। કંપનીનો કલર છે, બાકી બેટરી સારી છે। સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ બધી ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા। ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે। આખું ટ્રેક્ટર વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો। ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે। કંપની કલરમાં આખું ટ્રેક્ટર, કંપની ફિટિંગ એન્જિન, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે, સીટ છત્રી પણ સારા। હવે તમારે ટ્રેક્ટર લેવું હોય તો કિંમતની વાત કરું તો કિંમત અંદાજિત 2,70,000 રાખવામાં આવેલી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે। ટ્રેક્ટરના માલિકના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે, પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા નંબર આવે તે મારા વોટ્સએપ નંબર છે। હાઈ લખી મને મેસેજ કરી દેજો। મારા યુટ્યુબ ચેનલની હું તમને એક લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી તમે આ ટ્રેક્ટર લઈ શકશો। વિડીયો નીચે જ શૈલેષભાઈ નામ હશે, 9858 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।